जय श्री स्वामी नारायण। गुड मॉर्निंग स्टूडेंट्स। मित्रों, आजे आपणे आपणा क्वेश्चन पेपर नी अंदर जे छेल्लो प्रश्न पूछाय छे 5 मार्क्सनो, पिक्चर डिस्क्रिप्शन, एटले के चित्रनुं वर्णन करो, एवो एक प्रश्न पूछाय छे। तो ए प्रश्ननी आजे आपणे चर्चा करीए। मित्रों, पिक्चर डिस्क्रिप्शन में शू होय, तो तमने एक चित्र आपेलू होय अने ए चित्र में जे कई पण देखाय छे एनु आपणे वर्णन करवानुं होय। तो अहींया आपणे बोर्ड उपर बे चित्रो लगाड़ेला छे। एक आ बाजू जे चित्र छे એ બરાબર તમને આપણે ફોટો પાડીને મોકલીશું, એટલે ઝૂમ કરી અને જોવાનું। આ બાજુ એક બીજું ચિત્ર છે, એ પણ આપણે જોવાનું। તો મિત્રો, ચિત્ર વર્ણનની અંદર આપણે ખાસ શું ધ્યાનમાં રાખવાનું છે એની વાત કરીએ, તો આપણે વાક્યો બનાવવાના છે। હવે વાક્યો કેવી રીતે બનાવી શકાય એની વાત આપણે કરીએ મિત્રો। તો અહીંયા ખાસ બે પ્રકારના વાક્યોનો ઉપયોગ થાય। ધારો કે ચિત્ર જે કંઈ પણ આપેલું છે, એ ચિત્રની અંદર કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પશુ, પ્રાણી, પક્ષી જો કોઈ ક્રિયા કરતું હોય, એટલે કે દોડતું હોય, ઉડતું હોય, રમતું હોય, ખાતું હોય, પીતું હોય, જોતું હોય, તો આ બધી જે ક્રિયાઓ છે એ ક્રિયાઓને આપણે ફક્ત અને ફક્ત ચાલુ વર્તમાન કાળમાં જ દર્શાવવાની થાય। કારણ કે આપણને ચિત્રમાં દેખાય છે એ ક્રિયા ચાલુ છે, તો આપણે જોઈ પણ શકીએ છીએ અને ચાલુ પણ છે, એટલે એ ચાલુ ક્રિયા અને વર્તમાનમાં ચાલુ છે એવી રીતે બતાવવાની છે। એટલે કે ચાલુ વર્તમાન કાળની વાક્ય રચનાથી એ ક્રિયાઓ બતાવી શકાય। તો ચાલુ વર્તમાનકાળ એટલે તમને યાદ છે મિત્રો, અને યાદ હોવું જ જોઈએ કે ચાલુ વર્તમાનકાળ એટલે કરતા, એટલે કે જે કોઈ ક્રિયા કરી રહ્યું હોય, બર્ડ હોય તો બર્ડ, પછી ઇઝ એમ આર, બર્ડ હોય તો ઇઝ, ઉડી રહ્યું છે તો ફ્લાઇંગ, બર્ડ ઇઝ ફ્લાઇંગ ઇન ધ સ્કાય, પક્ષી આકાશમાં ઉડી રહ્યું છે, એ ક્રિયા દેખાય છે આપણને, એટલે એ હંમેશા ચાલુ વર્તમાન કાળમાં જ આવે। એટલે કે ઇઝ, એમ, આર અને આઈએનજી વાળી જ ક્રિયાઓ અહીંયા ખાસ કરીને દર્શાવવામાં આવે છે। તો આ તો એક વાત થઈ કે ભાઈ ચિત્રમાં દેખાતી જે ક્રિયાઓ છે એ ક્રિયાઓને દર્શાવવા માટે આપણે ચાલુ વર્તમાન કાળ કે એનો ઉપયોગ જ કરવાનો છે। એટલે કરતા, ઇઝ, એમ, આર અને આઈએનજી વાળી ક્રિયાઓથી આપણે બતાવી શકીએ। ધારો કે અહીંયા ચિત્રમાં બતાવ્યું છે કે બે છોકરાઓ ફૂટબોલ રમી રહ્યા છે, તો ટુ બોયઝ આર પ્લેઇંગ, વોટ આર ધે પ્લેઇંગ, તો ધે આર પ્લેઇંગ ફૂટબોલ, તેઓ ફૂટબોલ રમી રહ્યા છે। વોટ ઇઝ ધ કલર ઓફ ધેર ડ્રેસ, તો એમના ડ્રેસનો શું કલર છે, તો ધેર શોર્ટ્સ આર બ્લુ એન્ડ ધેર ટી શર્ટ્સ આર રેડ આપણને દેખાય છે। તો કહેવાનો મતલબ એ છે। બીજા કયા પ્રકારના વાક્યો આવે, તો મિત્રો કોઈ પણ વસ્તુ ક્યાં છે એનો સ્થાન નિર્દેશ કરવો હોય, તો સ્થળ અથવા સ્થાનનો નિર્દેશ કરવો હોય, વસ્તુનો નિર્દેશ કરવો હોય, તો ઇંગ્લિશની અંદર આપણે ધેર ઇઝ અને ધેર આર વાળા વાક્યોનો ઉપયોગ કરીએ છીએ। ત્યાં ખૂણામાં ચોપડી પડી છે એવું કહેવું છે, તો ધેર ઇઝ એ બુક ઇન ધ કોર્નર, ખૂણામાં ચોપડી પડેલી છે એવું આપણે કહી શકીએ। એમ અહીંયા પણ આપણે આ પદાર્થ ચિત્ર લીધું છે, પિક્ચર ઓફ ધ ઓબ્જેક્ટ્સ, એટલે એ પિક્ચર ઓફ ધ ઓબ્જેક્ટ્સમાં શું શું દેખાય છે એનો આપણે ઉપયોગ કરવાનો છે। તો ધેર ઇઝ અને ધેર આરનો ઉપયોગથી વસ્તુનો નિર્દેશ થાય। હવે એની જે જગ્યા છે, સ્થાન નિર્દેશ કરવા માટે તમને પ્રિપોઝિશન્સ શીખવાડેલા છે આપણે, કે ભાઈ નજીક છે તો નિયર, બાજુમાં છે તો બિસાઇડ, ઉપર છે તો ઓન, બંને વચ્ચે ડિસ્ટન્સ હોય તો ઓવર, પંખો મારા માથા ઉપર છે એમ કહેવું હોય તો ધેર ઇઝ એ ફેન ઓવર માય હેડ, ધેર ઇઝ એ નાઇફ ઓન ધ ટેબલ, તો ધેર ઇઝ અને ધેર આરથી વાક્યો બની શકે, ધેર ઇઝ સેલો ટેપ ઓન ધ ટેબલ,
તો કહેવાનો મતલબ એ છે કે ચિત્રમાં દેખાતી વસ્તુઓનું વર્ણન આવે તો દેર ઇઝ અને દેર આર થી, અને જો કોઈ ક્રિયાઓ બતાવવામાં આવે તો એ ક્રિયાઓ હંમેશા ચાલુ વર્તમાનકાળ એટલે કર્તા, ઇઝ એમ આર અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, એ રીતે વાક્યો બનાવવાથી પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં મોટા ભાગે આ પ્રકારના વાક્યોનો જ ઉપયોગ થાય છે. ચિત્રમાં તમને જેવું દેખાતું હોય એવું તમારે વર્ણન કરવાનું છે. એટલે દેખાય છે એ વર્તમાન છે અને અંદર દોરેલું છે, એમાં જે કંઈ પણ ક્રિયાઓ આવતી હોય તો એ ક્રિયાઓ અને એ ઓબ્જેક્ટ ક્યાં પડેલા છે એની વાત કરવાની. તો પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં મોટાભાગે કેવા કેવા પિક્ચર ડિસ્ક્રિપ્શન પૂછાય છે તો ખાસ ધ્યાન આપો, કંઈ કંઈક લાઇબ્રેરીનું ચિત્ર પૂછાય છે. લાઇબ્રેરીની અંદર શું હોય તો કપબોર્ડ્સ હોય, પુસ્તકો હોય, ટેબલ્સ હોય, બાળકો શાંતિથી વાંચતા હોય, કોઈ અવાજ ન કરતું હોય, કોઈ વાત ન કરતું હોય, બધા વાંચવામાં મશગુલ હોય, લાઇબ્રેરિયન હોય એ બેઠા બેઠા પુસ્તક ઇસ્યુ કરતો હોય, પંખા હોય, બેન્ચ હોય, ટેબલ હોય, ન્યૂઝપેપર સ્ટેન્ડ હોય એના ઉપર ન્યૂઝપેપર લગાવેલા હોય, કેટલાક લોકો ન્યૂઝપેપર વાંચતા હોય, તો આ બધી જે ક્રિયાઓ છે એ ક્રિયાઓ તમને લાઇબ્રેરીમાં જોવા મળે. તો આપણે સૌથી પહેલું વાક્ય શું લખીએ છીએ તો ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ ખાલી જગ્યા. આ ચિત્ર શાનું છે પહેલું વાક્ય તમારે લખવાનું હોય છે. This is the picture of a library. This is a picture of the objects. This is the picture of Diwali. This is the picture of railway station. This is a pictures of bus station. This is a picture of garden. This is a picture of park. તો તમારે આવા બધા ચિત્રો ખાસ પૂછાતા હોય છે. ગઈ વખતે કે બે વર્ષ પહેલાં ડ્રોઈંગ રૂમનું ચિત્ર પૂછાય. ડ્રોઈંગ રૂમ એટલે શું? તો કેટલાકને ડ્રોઈંગ રૂમ એટલે જ ખબર ન હોય. ડ્રોઈંગ એટલે ચિત્રખંડ ન કહેવાય, ડ્રોઈંગ રૂમ એટલે આપણા ઘરમાં રહેલો બેઠક ખંડ. બેઠક ખંડને ડ્રોઈંગ રૂમ કહેવામાં આવે છે. મિત્રો ખાસ ધ્યાન આપો, તો ડ્રોઈંગ રૂમમાં સોફા હોય, સોફા ઉપર ઘરના વ્યક્તિ બેઠેલા હોય, સામે ટીવી હોય, ટેબલ હોય, ઘડિયાળ લગાવેલી હોય, બીજા ચિત્રો હોય, ફૂલદાની હોય, બરાબર. ઘરની અંદર તમને બેઠક ખંડમાં જે જે વસ્તુઓ જોવા મળતી હોય એ બધી જ વસ્તુઓ અંદર હોય, તો એ વસ્તુઓનું વર્ણન કરવાનું છે. કોણ શું કરી રહ્યું છે એ કરવાનું છે. ધારો કે ઘરમાં બાળકો હોય તો બેઠક ખંડમાં બેસીને કેરમ પણ રમતા હોય તો આપણે કહી શકીએ કે એ બોય એન્ડ ગર્લ આર પ્લેઇંગ કેરમ્સ. જેવું ચિત્રમાં દેખાય એવું વર્ણન કરવાનું હોય છે. તો કેવા કેવા ચિત્રો પૂછાય? તો લાઇબ્રેરી છે, દિવાળી, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, ગાર્ડન, ઝૂ. ઝૂના ચિત્રો પણ મિત્રો આપણને પૂછાય છે. ઝૂ એટલે પ્રાણી સંગ્રહાલયના ચિત્રો કેટલીક વાર આપેલા હોય છે, જેની અંદર વાંદરાઓ દોડા દોડ કરતા હોય, કોઈ કેરું ખાતો હોય, કોઈ કોઈના હાથમાંથી કેરું લેતું હોય, સિંહ હોય, એવા ચિત્રો પણ બતાવવામાં આવે છે. ખાસ કરીને બર્થડે પાર્ટીનો ચિત્ર પણ જોવા મળે છે. તો કેટલા છોકરાઓ શું કરી રહ્યા છે? તો સમ બોયઝ આર ડાન્સિંગ, સમ બોયઝ વિયર એ કેપ્સ, બરાબર. એ બોય ઇઝ કટિંગ ધ કેક, બરાબર. મધર એન્ડ ફાધર આર સ્ટેન્ડિંગ બિસાઇડ ધ બોય, એ બધું આપણે લખવું પડે. ધ હોલ અથવા તો ધ એ રૂમ ઇઝ ડેકોરેટેડ વિથ ફેસ્ટુન્સ, ફેસ્ટુન્સથી આખો રૂમ શણગારેલો છે. દેર આર ઓલ્સો બલૂન્સ, દે આર હેંગિંગ ઓન ધ વોલ બાય ધ સેલોટેપ, સેલોટેપથી લગાવેલા છે. બધું જે કંઈ પણ હોય, તો ધ બલૂન્સ આર ધ શેપ્સ, હાર્ટ શેપ્સ બલૂન્સ, હૃદયના શેપવાળા બલૂન્સ છે, આ બધું તમને લખી શકો. તો ચિત્રનું જે વર્ણન છે એ ડિસ્ક્રિપ્શન ઓફ પિક્ચર તમારે બરાબર તૈયાર કરવાનું. આના માટે વાક્યો મનમાં વિચારવા પડે અને એ પ્રમાણે ક્રિએટ કરવા પડે. મિત્રો મેં તમને જે જે વિષય ઉપર કહ્યા એ વિષય ઉપર ઓછા ઓછા 15-15, 20-20 વાક્યો જાણે નિબંધ તૈયાર કરતા હોય એ રીતે કરી લેવાનો. એટલે એવા ચિત્રો સૌથી પહેલાં અગત્યની વસ્તુ છે ચિત્રને ઓળખવું કે આ ચિત્ર શાનું છે ને એના માટેનો અંગ્રેજી વર્ડ આપણને ખાસ આવડતો હોવો જોઈએ, બરાબર. મોર હોય તો ધીસ ઇઝ અ પિક્ચર ઓફ એ પીકોક, એમ આપણે લખી શકીએ. નેચર પિક્ચર હોય તો ધીસ ઇઝ એ નેચર પિક્ચર.
पिक्चर ऑफ ऑब्जेक्ट्स आ जे छे ने ए पदार्थ चित्र छे એટલે આપણે લખ્યું છે पिक्चर्स ऑफ द ऑब्जेक्ट्स તમને ख्याल આવે એટલા માટે અને અંદર કઈ કઈ વસ્તુઓ છે તે આપણે ઉપરના બે ચિત્રોનું જ વર્ણન અહીંયા આપેલું છે લખ્યું છે મે કારણ કે આખું ચિત્રનું વર્ણન કરીએ તો અંદર સમાતું નહોતું અને અહીંયા આ ચિત્રનું વર્ણન આપણે અહીંયા લખીને બતાવ્યું છે એક્ઝામ્પલ તરીકે તો આ બે ચિત્રોનું વર્ણન તમને બનાવ્યું છે બાકીના પાંચ ચિત્રો ઓર પાંચ અથવા દસ ચિત્રોનું વર્ણન તમારે જાતે લખવાનું મેં કહ્યું એ પ્રમાણે લાઇબ્રેરી ગાર્ડન લેબોરેટરી બસ સ્ટેશન રેલવે સ્ટેશન પાર્ક ઝૂ બરાબર આવા વર્ણન તમારે લખી અને તૈયાર કરવાનું તો મિત્રો અહીંયા જે ચિત્ર તમને આપેલું છે એ ચિત્રની અંદર સ્પષ્ટ બતાવવામાં આવેલું છે કે આ એક ટેબલ છે ટેબલની ઉપર જગ છે જગમાં રૂમાલ છે અને આ એક ડબ્બો છે ટીન જેને કહેવાય મેં ટીન જગ બરાબર આ બ્રૂમ છે બ્રૂમ એટલે ઝાડુ આ બકેટ એટલે ડોલ છે પછી આ બોટલ છે આ પણ વોટર બોટલ છે આ એક ગ્લાસ નીચે પડેલો છે એમાંથી પાણી ઢોળાયેલું છે આ ગ્લાસ છે ગ્લાસમાં પીંછી અને પેન્સિલ છે અને આ ઉપર માટલું છે જેને પોટ કહીએ છીએ તો આટલું જે ચિત્ર છે એ ચિત્રનું વર્ણન આપણે કેવી રીતે કરી શકીએ તો અહીંયા મોટાભાગની વસ્તુઓ જ છે અહીંયા કોઈ ક્રિયા નથી કે કોઈ લિવિંગ વસ્તુ જ નથી લિવિંગ એટલે સજીવ વસ્તુ જોવા મળતી નથી એટલે કોઈ ક્રિયા કરતી નથી એટલે અહીંયા ચાલુ વર્તમાનકાળના વાક્યો બનાવવાનો પ્રશ્ન નથી પણ અહીંયા વસ્તુઓ પડેલી છે એટલે ખાસ કરીને ધેર ઇઝ અને ધેર આર વાળા વાક્યોનો આપણે ઉપયોગ કરીશું અહીંયા ચિત્ર વર્ણનમાં ધ્યાન રાખવાની બાબતો મેં ખાસ આપી છે કે ચિત્રમાં દેખાતી ક્રિયા હંમેશા ચાલુ વર્તમાનકાળમાં જ દર્શાવી શકાય છે એક પહેલી વસ્તુ યાદ રાખવાની કે કોઈ પણ ક્રિયા બતાવવાની હોય તો એ ચાલુ વર્તમાનકાળમાં બતાવવાની કોઈ પણ વસ્તુ કે વ્યક્તિના નિર્દેશ માટે ધેર ઇઝ અથવા તો ધેર આરનો ઉપયોગ કરો વસ્તુ બતાવવી છે કે અહીંયા પડેલી છે ત્યાં તો ધેર ઇઝ અને ધેર આર વાળા વાક્યોનો ઉપયોગ કરવો અને ધેર ઇઝ અને ધેર આર વાળા વાક્યોમાં પ્રિપોઝિશન્સનો ઉપયોગ કરો જેવા કે ઇન ઓન નિયર બિસાઇડ એટલે બાજુમાં બિહાઇન્ડ એટલે પાછળ ઇન ફ્રન્ટ ઓફ એટલે ની આગળ નો ઉપયોગ કરી અને વસ્તુનું સ્થાન બતાવી શકાય છે ધારો કે કાર દરવાજાની આગળ પડી હોય તો આપણે કહીએ ધેર ઇઝ એ કાર ઇન ફ્રન્ટ ઓફ ધ ગેટ એમ વાક્ય બની જાય ધેર ઇઝ અને ધેર આર થી તો ખાસ કરીને આ ધેર ઇઝ અને ધેર આર વાળા વાક્યો અથવા ચાલુ વર્તમાનકાળવાળા વાક્યો બનાવવાના મેં અહીંયા ધેર ઇઝ ધેર આર વાળા વાક્યો માટે સ્પેશિયલ ચિત્ર આપ્યું છે અને ક્રિયાપદનો આઈએનજી વારે એટલે કે ચાલુ ક્રિયાઓ બતાવવા માટેનું પણ અહીંયા ચિત્ર આપેલું છે બે પ્રકારના ચિત્રો છે તો અહીંયા લખ્યું છે જો ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ ઓબ્જેક્ટ્સ આ ચિત્ર શાનું છે તો ઓબ્જેક્ટ્સ એટલે પદાર્થોનું છે ધેર આર મેની થિંગ્સ આ ચિત્રમાં શું છે તો ઘણી બધી વસ્તુઓ છે કઈ કઈ વસ્તુઓ છે તો ધેર ઇઝ એ ટેબલ ઇન ધ પિક્ચર ચિત્રમાં એક ટેબલ છે એ ટીન એન્ડ એ જગ આર ઓન ધ ટેબલ જગ અને ડબ્બો એ ટેબલની ઉપર છે એ ટોવેલ ઇઝ ઇન ધ જગ જગમાં એક ટોવેલ છે ધેર ઇઝ એ બ્રૂમ એન્ડ એ બકેટ બિસાઇડ ધ ટેબલ બ્રૂમ એટલે ઝાડુ અને બકેટ એટલે ડોલ બિસાઇડ એટલે બાજુમાં ટેબલ એટલે ટેબલની બાજુમાં છે ધેર ઇઝ અન અધર પિક્ચર બિસાઇડ ધીસ ચિત્ર પિક્ચર આ ચિત્રની બાજુમાં બીજું એક ચિત્ર છે એ પોટ ઇઝ ઓન ધ સ્ટેન્ડ અહીંયા એક સ્ટેન્ડ છે સ્ટેન્ડની ઉપર પોટ એટલે ઘડો છે ધેર આર વોટર બોટલ એન્ડ એ બોટલ નિયર ધ સ્ટેન્ડ સ્ટેન્ડની નજીકમાં એક વોટર બોટલ છે અને એક બોટલ છે પછી લખ્યું ધેર ઇઝ એ ગ્લાસ એન્ડ ધેર આર એ પેન્સિલ એન્ડ બ્રશ ઇન ઇટ ધેર ઇઝ એ ગ્લાસ એક ગ્લાસ છે જેમાં પેન્સિલ અને બ્રશ છે ધેર ઇઝ ઓલ્સો વન ગ્લાસ બિસાઇડ ઇટ એની બાજુમાં એક બીજો ગ્લાસ છે એન્ડ વોટર ઇઝ સ્પિલ્ડ ફ્રોમ ઇટ અને એમાંથી પાણી ઢોળાયેલું છે સ્પિલ એટલે ઢોળાઈ જવું તો વોટર ઇઝ સ્પિલ્ડ એટલે કે એમાંથી વોટર ઢોળાયેલું છે
તો આખા એ ચિત્રનું વર્ણન આવી ગયું. આપણે ઉપરના બે ચિત્રો જ ખાસ લીધા છે કે જેના કારણે એટલું લખાણ સમાઈ જાય. આપણે 50 શબ્દોની અંદર ઓછામાં ઓછું તમારે લખાણ લખવાનું થાય છે, 40 થી 50 શબ્દોની અંદર. એટલે આપણે 10 લીટી લખીએ તો એમાં 50 શબ્દો જેટલું આવી જાય લખાણ. મિત્રો, એ પછી 8 થી 10 વાક્યો ઓછામાં ઓછા લખવાનો ટાર્ગેટ તમારે રાખવાનો. બીજું એક આ ચિત્ર છે જેની અંદર પ્લેગ્રાઉન્ડ છે, બાઉન્ડ્રી છે, એની પાછળ વૃક્ષો છે, બે છોકરાઓ છે, એને લાલ અને રેડ ટી શર્ટ અને બ્લુ શોર્ટ્સ પહેર્યા છે, બ્લેક શૂઝ છે, બ્લુ રંગના શૂઝ છે અને ફૂટબોલ રમી રહ્યા છે. આટલું ચિત્રમાં આપણને દેખાય છે. જો કે ચિત્ર જ્યારે બોર્ડમાં પૂછાય ત્યારે ઘણું બધી વસ્તુઓ આપેલી હોય છે, પક્ષીઓ હોય, આ હોય, તે હોય, બરાબર. તો એને બરાબર જોવાનું અને એ પ્રમાણે વર્ણન કરવાનું. આ તમને એક એક્ઝામ્પલ તરીકે આપણે પિક્ચર ડિસ્ક્રિપ્શન શીખવાડી રહ્યા છીએ, એટલે એમાં આપણે લિમિટેડ ચિત્ર મૂકેલું છે. તો આપણે આ ચિત્રને શું કહીશું? ધીસ ઇઝ એ પિક્ચર ઓફ પ્લેગ્રાઉન્ડ. આ રમતના મેદાનનું ચિત્ર છે, રમે છે. એટલે દેર આર ટુ બોયઝ ઇન ધ પિક્ચર. ચિત્રમાં કેટલા છોકરાઓ દેખાય છે? બે. ધે આર પ્લેઇંગ ફૂટબોલ. જો અહીંયા ક્રિયા બતાવ્યા કે એ લોકો શું કરી રહ્યા છે, તો ફૂટબોલ રમી રહ્યા છે. તો બે જણા છે એટલે ધે આર પ્લેઇંગ એટલે રમી રહ્યા છે ફૂટબોલ. ચાલુ વર્તમાનકાળની ક્રિયા થઈ. ટુ બોયઝ આર પ્લેઇંગ એન્થુસિયસ્ટિકલી. બંને છોકરાઓ એન્થુસિયસ્ટિકલી એટલે ઉત્સાહપૂર્વક રમી રહ્યા છે. ધે વેર બ્લુ શોર્ટ્સ એન્ડ રેડ ટી શર્ટ્સ. એ લોકોએ બ્લુ શોર્ટ્સ પહેર્યા છે અને રેડ ટી શર્ટ્સ પહેર્યા છે. ધે વેર બ્લેક શૂઝ એન્ડ બ્લુ સોક્સ. એમને કાળા શૂઝ પહેર્યા છે અને બ્લુ રંગના સોક્સ એટલે મોજા પહેરેલા છે. There are many trees around the playground. પ્લેગ્રાઉન્ડની આજુબાજુ ઘણા બધા વૃક્ષો દેખાય છે. There is a beautiful blue sky is seen in the picture. અને ચિત્રમાં બ્લુ રંગનું એટલે કે નીલા રંગનું આકાશ પણ સુંદર દેખાય છે. તો આ એક વાત થઈ મિત્રો ચિત્રની. આમાં ચિત્રમાં બીજું ઘણું બધું, પક્ષીઓ દોરેલા હોય, બરાબર, વરસાદ પડતો હોય કે બીજા બે છોકરાઓ બીજું કંઈક ગેમ રમતા હોય, રિસેસ ટાઈમ એવું પિક્ચર પણ આપેલું હોય છે. ધીસ ઇઝ ધ પિક્ચર ઓફ એ રિસેસ ટાઈમ. રિસેસમાં ઝાડ નીચે બેસીને બે ત્રણ છોકરાઓ નાસ્તો કરી રહ્યા હોય, બે ત્રણ છોકરાઓ સાયકલ ચલાવી રહ્યા હોય. તો ટુ બોયઝ આર રાઇડિંગ ધ બાઇસિકલ, બરાબર, કોઈ સવારી કરી રહ્યા છે. તો આવા બધા ચિત્રો જે છે, ચિત્રોનું વર્ણન આપણે કરવાનું પૂછાય છે. મિત્રો, છેલ્લો પ્રશ્ન આપણા પ્રશ્નપત્રની અંદર 80 માર્ક્સના પેપરમાં છેલ્લો પ્રશ્ન પિક્ચર ડિસ્ક્રિપ્શનનો 5 માર્ક્સનો છે. મિત્રો, તો આ ચિત્રનું વર્ણનના ફક્ત બે પ્રકારના વાક્યો જ મેં કહ્યું ને કે ચાલુ વર્તમાનકાળના વાક્યો, ક્રિયા બતાવવાની હોય તો વસ્તુઓ બતાવવાની હોય તો ધેર ઇઝ અને ધેર આર વાળા વાક્યો. આ સિવાય કંઈ અંદર બીજું હોતું નથી. છતાં પોતાની રીતે બનાવવા હોય તો પેસિવ રચનાઓ, એક્ટિવ રચનાઓ અને ડિગ્રીનો પણ ઉપયોગ કરી શકાય કે ભાઈ આના કરતાં આ વસ્તુ મોટી છે કે આના કરતાં આ વસ્તુ નાની છે કે આ છોકરા કરતાં પેલો છોકરો ઊંચો છે, એવા વર્ણન પણ કરી શકાય. તો જેવી જેવી આપણી વિચારસરણી, ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે તમે કેવા વાક્યો અંદર ક્રિએટ કરો છો અથવા તો કેવા કેવા વાક્યો બનાવવાની તમારી ક્ષમતા છે, એ પ્રમાણે ચિત્રનું વર્ણન. 50 શબ્દોની અંદર આપણે ચિત્રનું વર્ણન કરી શકીએ. તો અહીંયા પિક્ચર ડિસ્ક્રિપ્શનનો જે મિત્રો તમારો આ ટોપિક છે, એ ટોપિકની અહીંયા ખૂબ સુંદર વાત કરી. મેં કહ્યું એ પ્રમાણે લાઇબ્રેરી, દિવાળીનું વર્ણન હોય, બરાબર, ફાયરનું વર્ણન હોઈ શકે, ઉત્તરાયણ સેલિબ્રેશનનું વર્ણન હોઈ શકે, મીન્સ રેલવે સ્ટેશનનું, બસ સ્ટેશનનું, અથવા તો કોઈ જાહેર બીજી જગ્યાઓ, ગાર્ડન છે, પાર્ક છે, બરાબર, માર્કેટ છે. તો એવા ખાસ ચિત્રો પૂછાતા હોય છે. તો એવા ચિત્રો વિશે વિચારવાનું, એમાં કેવી કેવી ક્રિયાઓ આવે એની વાત કરવાની, એ વિચારી લઈ એમાં કેવા વાક્યો લખી શકાય એ, અને કોઈ વસ્તુ ક્યાં પડી છે, બાજ
तो એના માટેના આપણે અહીંયા વાક્યો સફિશિયન્ટ બતાવ્યા છે, તો આ પ્રમાણે તમે પ્રેક્ટિસ કરશો એવી અપેક્ષા રાખીએ છીએ. મેં કહ્યું કે બે ચિત્રો મેં બતાવ્યા, આઠ ચિત્રો તમે લખવાના, ખાલી વાંચવાના કે જોવાના નથી, નોટબુકમાં લખાયેલા હોવા જોઈએ. તમને 20 માર્ક્સ અહીંયાથી અમારે આપવાના છે, તો 20 માર્ક માટે આ બધા જે વિડીયોમાં હોમવર્ક હું બોલું છું એ ચોપડો બનેલો હોવો જોઈએ ને એ પ્રમાણે લખાયેલા હોવા જોઈએ, તો જ તમે 20 માર્ક્સ મળવાને પાત્ર રહેશે મિત્રો. નહીં તો તમે આવશો એ સમયે અમારે તમને કહેવું પડશે કે આટલા ચોપડા પૂરા કરીને લેતા આવો, પછી તમારે બોર્ડની પરીક્ષાની તૈયારી કરવાની હશે ને પછી લખવા બેસો એટલે ટાઈમ બગડે, એના કરતાં અત્યારે ફ્રી હોય તો ચોપડા બનાવવાના અને જેમ જેમ આપણે કોર્સ ચાલે છે એના લખાણો લખતા રહેવાના, એટલે એ ચોપડો ફરી જુઓ એટલે તમને બધું યાદ આવે. જો કે તમે હોશિયાર જ છો, તમે સારી મહેનત પણ કરતા હશો, આ વિડીયો થ્રુ વારંવાર જોઈ અને ભણતા હશો, યાદ રાખવાનો પ્રયત્ન કરતા હશો અને શીખતા હશો, એવી અત્યારે અમારે ફક્ત અપેક્ષાઓ જ રાખવાની છે. છતાંય કેટલાક વિદ્યાર્થીઓ જો લેઝી એટલે કે આળસુ હોય કામ કરવાને, હજુ એવું વિચાર કરતા હોય, તો પરીક્ષા 100% લેવાવાની છે એ નિશ્ચિત વસ્તુ છે, એટલે જરાય બેદરકાર ન રહેતા આખું વર્ષ ન બગડે એ માટે ખાસ જાતે મહેનત કરીને આ વખતે ભણવાનું છે. તો આ વિડીયો જોઈ અને પિક્ચર ડિસ્ક્રિપ્શનનો આ ટોપિક અહીંયા આપણે પૂરો કરીએ છીએ, બરાબર? તમે બરાબર સમજી ગયા હશો અને એ પ્રમાણે કામ કરશો એવી અપેક્ષા સાથે પ્રેમથી સર્વે વિદ્યાર્થીઓને જય શ્રી સ્વામિનારાયણ.